નમસ્તે, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ ટેસ્ટફુલ રેસીપીમાં। તો આજે આપણે બનાવીશું ફરાળી સાબુદાણા વડા અને સાથે સાથે ગ્રીન ચટણી। જો તમને અમારી આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ ટેસ્ટફુલ રેસીપીને સબસ્ક્રાઈબ કરજો। તો ચાલો ફરાળી સાબુદાણા વડા બનાવવા માટેની તૈયારી શરૂ કરીએ। સાબુદાણા અને બટેટાના વડા બનાવવા માટે 1 વાટકી સાબુદાણા લીધા છે। સાબુદાણાને આપણે 2 થી 3 પાણીમાં ધોઈ લેશું। સાબુદાણાને મેં અહીંયા ઠંડા પાણીએથી ધોઈ લીધા છે। તો હવે આપણે સાબુદાણાને એક મોટા બાઉલમાં પલાળી દેશું। સાબુદાણાને આ રીતે મોટા બાઉલમાં લઈ લેશું એટલે આસાનીથી પલળી જાય। હવે સાબુદાણા ડૂબે તેટલું જ પાણી એડ કરવાનું છે। થોડું ઓછું હશે તો તે પણ ચાલશે, વધી ન જાય તેનું ખાસ ધ્યાન રાખીશું। આ રીતે સાબુદાણા ડૂબે તેટલું જ પાણી રાખવાનું છે। સાબુદાણાના વડા આપણે બપોરે બનાવવાના હોય તો સાબુદાણાને સવારમાં પલાળવાના અને જો રાત્રે બનાવવા હોય તો સાબુદાણાને બપોરે પલાળવાના। તો સાબુદાણાને હવે આપણે 4 થી 5 કલાક માટે પલાળવા મૂકી દઈશું। સાબુદાણાને પલાળ્યા હતા તેની 4 થી 5 કલાક થઈ ગઈ છે, જોઈ લઈએ આપણે સાબુદાણામાં જે પાણી એડ કર્યું હતું તે બરાબર હતું। આ રીતે એકદમ કોરા પડી જશે સાબુદાણા, સારા એવા પલળી ગયા છે। હાથેથી આ રીતે પીસીશું એટલે પીસાઈ પણ જશે। તો સાબુદાણા પલળી ગયા છે, હવે આપણે તેમાં એડ કરવા માટેનો મસાલો જોઈ લઈએ। સાબુદાણાના વડામાં એડ કરવા માટે 1 વાટકી સિંગદાણા, 1 વાટકી લીલા મરચાં કટિંગ કરેલા, 1 વાટકી કોથમીર, ધાણા જીરું પાવડર, 1 ચમચી લીંબુનો રસ, મીઠું સ્વાદ અનુસાર। સાબુદાણા બટેટાના વડામાં એડ કરવા માટે મેં 3 નંગ બટેટા લીધા છે। બટેટા નાના છે એટલા માટે 3 લીધા છે, જો મોટા હોય તો 2 જ બટેટા લેવાના। તો પહેલાં આપણે સિંગના દાણાને હલકા એવા શેકી લેશું। એક કઢાઈમાં સિંગદાણા એડ કરી દેશું, હલકા એવા શેકી લેશું એટલે સાબુદાણામાં છે તે શેકેલા સિંગદાણાનો ટેસ્ટ સારો આવે। સિંગદાણા શેકાઈ ગયા છે, ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું। સિંગદાણાને થોડી વાર ઠંડા થવા દેશું અને પછી મિક્સર જારમાં ક્રશ કરી લેશું। સિંગદાણાને પણ મેં મિક્સર જારમાં ક્રશ કરી લીધા છે। તો હવે આપણે સાબુદાણાનો વડા બનાવવા માટેનો મસાલો તૈયાર કરી લઈએ। તો પહેલાં આપણે બટેટાને ઝીણા ખમણી લેશું। આવી રીતે બધા જ બટેટાને આપણે ઝીણા ખમણી લેશું। તો બટેટાને ઝીણા ખમણી લીધા છે, હવે આપણે સ્ટફિંગ તૈયાર કરી લેશું। પહેલાં બધા મસાલા એડ કરી દઈશું। લીલા મરચાં, કોથમીર, ધાણા જીરું પાવડર, લીંબુનો રસ, ક્રશ કરેલા સિંગદાણા અને મીઠું સ્વાદ અનુસાર। હવે બધું સારી રીતે મિક્સ કરી દેશું। સાબુદાણાના વડામાં આદુનો ટેસ્ટ પસંદ હોય તો આપણે તેની પેસ્ટ પણ એડ કરી શકીએ છીએ। તો બધો જ મસાલો સારો એવો મેચ થઈ ગયો છે। હવે આપણે તેમાં પલાળેલા સાબુદાણા એડ કરી દઈશું। ફરીવાર સારી રીતે હલાવી લેશું।
મસાલો બધો એક સરખો થઈ જાય ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. તો સાબુદાણા વડા બનાવવા માટેનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે અહીંયા. તો હવે આપણે હાથમાં થોડું એવું તેલ લગાવી લેશું. બંને હાથમાં થોડું એવું તેલ લગાવી લેશું. બોલ્સ વાળ્યા પછી થોડો એવો આ રીતે હાથેથી દબાવી દેશું. આ આકારના આપણે સાબુદાણા વડા બનાવીશું. તો આવી જ રીતે આપણે બધા સાબુદાણાને થેપલી આકારમાં બનાવી લેશું. તો બોલ્સ તૈયાર થઈ ગયા છે. હવે આપણે તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે તો વડાને તળી લઈએ. સાબુદાણાના વડા ક્રિસ્પી બને ત્યાં સુધી આપણે તેને તળવા દેશું. ક્રિસ્પી બનશે ત્યાં સુધીમાં તેનો કલર થોડો એવો ચેન્જ થઈ જશે, એટલે કે થોડા એવા બ્રાઉન કલરના થઈ જશે. થોડી વાર પછી આપણે પલટાવી લઈશું. એકદમ હળવા હાથે પલટાવી લઈશું. થોડી વારે આપણે આ રીતે પલટાવતા રહીશું એટલે સારા એવા તળાઈ જાય. સાબુદાણાના વડા ક્રિસ્પી થઈ ગયા છે. તો આવી જ રીતે આપણે બધા સાબુદાણાના વડાને તળી લઈશું. તો આ તૈયાર છે સાબુદાણાના ફરાળી વડા. ફરાળી વડા સાથે ગ્રીન ચટણી. જો તમને અમારી આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ ટેસ્ટફુલ રેસીપીને સબસ્ક્રાઈબ કરજો.